कांग्रेस प्रमुख पद की चूंटणी में अशोक गहलोत की उम्मीदवारी साथ राजस्थान की गादी ने लईने चर्चाओ तेज थई गई है। राज्य में पूर्व नायब मुख्यमंत्री सचिन पायलट ना नाम ने लई अटकळो चाली रही है, जो कि पार्टी नेताओं कहे छे के तेओ हाईकमांड नुं पालन करशे। गहलोते पण आवुं ज कर्युं छे। कांग्रेस में प्रमुख पद की चूंटणी नुं कनेक्शन राजस्थान में पार्टी भविष्य साथे पण जोड़ायेलुं छे। जो अशोक गहलोत पार्टी प्रमुख बनवानी संभावनाए सचिन पायलट नुं नाम सीएम तरीके फरी चर्चावा लाग्युं छे, तेवामां पोताना राजकीय हित खातर कांग्रेस 2020 मां बढ़वो करनार सचिन पायलट ने ज नाराज करवा नथी मांगती। गहलोत सरकार में मंत्री रही चुकेला राजेन्द्र गुड्डा नु कहेवुं छे के जो आगामी हाईकमांड पायलट नाम पर मोहर लगावे तो पण तेओ आदेश स्वीकारवा तैयार छे। अमे पार्टी नेतृत्व ना निर्णय साथे छीए, पार्टी जे कई पण निर्णय लेशे अमे बधा ज तेने आवकारीशुं। जो कि कांग्रेस में अन्य एक मुद्दा पर पण चर्चा चाली रही छे के राजस्थान ना आगामी सीएम क्यारे नक्की थशे तेमज हाईकमांड कोण हशे। वर्ष 2020 मां पण पायलटे गहलोत सरकार सामे बड़वो कर्यो हतो। गांधी परिवार नी दरम्यानगिरी बाद मामलो उकेलायो हतो। परिणाम ए आव्यु छे के पायलट ने नायब मुख्यमंत्री पद गुमाववुं पड्युं हतुं। राजस्थान मां 2023 ना अंत मां विधानसभा नी चूंटणी योजावानी छे। सीएम पद नी रेस मां पोतानी बादबाकी थी नाराज सचिन पायलट विरोध करे तो पार्टी माटे मुश्किली उभी थई शके। राजस्थान पण कांग्रेस नी भारत जोड़ो यात्रा नुं एक महत्वपूर्ण पड़ाव छे। मध्यप्रदेश बाद राहुल गांधी नी आगेवानी मां पदयात्रा राज्य मां प्रवेश करशे अने लगभग 21 दिवस नी यात्रा करशे। सूत्रों द्वारा कहेवामां आवी रह्युं छे के राहुल नी यात्रा ऑक्टोबर नवेम्बर मां राजस्थान पहोंचे ते पहेला आ मुद्दा ने उकेलवा पण इच्छशे। ब्यूरो रिपोर्ट, जीएसटीवी। तो बिहार ना मुख्यमंत्री नीतीश कुमार अने लालू प्रसाद यादव दिल्ली मां सोनिया गांधी ने वळता राजकीय उत्तेजना नो माहौल छे। आ અંગે સોને હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે। સોનિયાના નિવાસ સ્થાને થયેલી બેઠકમાં તેજસ્વી યાદવ પણ હાજર હતા। આ બેઠકમાં સોનિયાએ કોંગ્રેસ વિપક્ષી મોરચામાં જોડાશે એ અંગે કોઈ ખાતરી આપી નથી, પણ હકારાત્મક રીતે વિચારવાનો સધિયારો આપ્યો છે। नीतीश तमाम भाजप विरोधी पक्षों ने करीने भाजप ने 500 सीटों पर सीधी टक्कर आपवा मांगी छे। नीतीश की योजना में कांग्रेस केंद्र स्थाने छे, कारण के 2019 में कांग्रेसे भले 52 सीटों जीती हती परंतु 210 सीटों पर बीजा क्रमे आवी हती। देश में कुल 262 बैठकों एवी छे के ज्यां कांग्रेस भाजप साथे सीधी स्पर्धा में छे। बीजा भाजप विरोधी पक्षों कांग्रेस ने टेको आपे तो कांग्रेस भाजप ने पछाड़ी शके छे एवुं नीतीश नुं मानवुं छे। कांग्रेस नो ग्रामीण विस्तारों में हजु पण प्रभाव छे। ग्रामीण विस्तारों में लोकसभा नी कुल 353 बैठकों छे। 2019 मां भाजपे 207 बैठकों जीती हती। कांग्रेस अने अन्यना खाता में 126 बैठकों गई। नीतीश नुं समग्र ध्यान आ ग्रामीण विस्तारों पर छे। ब्यूरो रिपोर्ट, जीएसटीवी। कांग्रेस अध्यक्ष पद माटे आ वखते गांधी परिवार ना कोई व्यक्ति सामे ना आवाने लई राजकीय गरमाओ छे। तेवामां मनाय छे के आ निर्णय पाछळ सोनिया गांधी अने राहुल गांधी एवो मजबूत संदेश आपवा मांगे छे के कांग्रेस कोई परिवारनी पार्टी नथी, तेमज गांधी परिवार वगर आ पार्टी चाली न शके तेवी पण वात नथी। છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપ વંશવાદ અને પરિવારવાદને લઈને કોંગ્રેસને ઘેરતી આવે છે। આ વખતે કોંગ્રેસના અધ્યક્ષ પદની ચૂંટણીમાં ગાંધી પરિવારના કોઈ સભ્ય માટે અત્યાર સુધી કોઈ નામ જાહેર કર્યા નથી, તો સાથે જ રાહુલ ગાંધીએ કોંગ્રેસની ભારત જોડો યાત્રામાં ફરી એક વખત પોતાને કોંગ્રેસ અધ્યક્ષ બનવો નથી તે વાતને રિપીટ કરી છે અને એમ પણ કહ્યું છે કે તેમણે આગામી અધ્યક્ષ માટે સંદેશ પણ આપી દીધો છે કે કોંગ્રેસ માત્ર એક પાર્ટી નથી પરંતુ એક વિચારધારા છે અને તેમની પાર્ટીમાં કોઈ પણ વડાએ આ વાત સમજવી જોઈએ। આ એક સંગઠનાત્મક નહીં પણ વૈચારિક પદ છે અને કોંગ્રેસનો પોતાનો વિઝન ઓફ ઇન્ડિયા છે, જેમાં અમીર અને ગરીબ વચ્ચેની ખાઈ ખતમ કરવી અને અસમાનતા પણ ખતમ કરવાની છે। કોંગ્રેસ સાથે જોડાયેલા એક નેતા મતે રાહુલ ગાંધીની પ્રેસ કોન્ફરન્સનો મતલબ એમ પણ મનાય છે કે તેઓ ખુલીને ઉદયપુરમાં પાસ કરાયેલા એક વ્યક્તિ એક પદના પ્રસ્તાવને ફરી યાદ અપાવવા ઈચ્છે છે અને તે પણ સંકેત આપવા ઈચ્છે છે કે જો ગહેલોત અધ્યક્ષ બને તો તેમણે મુખ્યપ્રધાન પદ છોડવું પડશે। આ સાથે જ ગાંધી પરિવાર એમ પણ બતાવવા ઈચ્છે છે કે કોંગ્રેસીઓ અલગ જૂથ બનાવી ચૂક્યા છે અને વારંવાર નેતૃત્વ પર સવાલ કરી રહ્યા છે કે પાર્ટી છોડી છે। તેઓને કહી શકાય કે કોંગ્રેસ કોઈ પરિવારની નહીં પણ વિચારધારાની પાર્ટી છે। બ્યુરો રિપોર્ટ, લોકસભાની 2024ની ચૂંટણીમાં ઉત્તરપ્રદેશના મથુરામાંથી વર્તમાન સાંસદ હેમા માલિનીની ટિકિટ કપાશે એવી અટકળો ચાલી રહી છે। ભાજપ મથુરા લોકસભા બેઠક પરથી કંગના રનૌતને ટિકિટ આપશે તેવી અટકળો ચાલી રહી છે। પોતાના મત વિસ્તારમાં પહોંચેલા હેમા માલિનીને સવાલ પૂછાતા તે અકળાઈ ગયા હતા।
हेमा मालिनी टिकट कपाशे तेवी अटकळो बाद हेमा मालिनी कटाक्ष करीने राखी सावंत नो उल्लेख कर्यो छे। हेमा मालिनी कह्यू के मथुरा में तमने बस फिल्म स्टार ज जोईए छे, काले अमे राखी सावंत ने पण मोकली दईशुं ने ए पण सांसद बनी जशे। बस हेमा मालिनी आ वात बाद राखी सावंते पण प्रतिक्रिया आपी अने कह्यू के हुं आभारी छुं के पीएम मने आ जवाबदारी आपवा मांगे छे अने आ वातनुं एलान हेमा मालिनी करी रह्या छे। हुं तो देश सेवा माटे ज पैदा थई छुं। माननीय हेमा मालिनी जी ने कह दिया जी। दोस्तों मैं बहुत शुक्रगुजार हूं मोदी जी की कि वो एक समाज की जिम्मेदारी मेरे कंधे पर देना चाहते हैं। मैं तो बचपन से ही समाज सेवा करती आ रही हूं। थैंक यू मोदी जी के आपने मुझे उस लायक समझा कि आप मेरे कंधे पर सारी जिम्मेदारियां डालना चाहते हैं और इस बार चुनाव में मुझे खड़ा कर रहे हैं। हेमा जी ने ये अनाउंस कर दिया है तो मैं तो देश की सेवा के लिए ही पैदा हुई हूँ और मैं देश की सेवा करना चाहती हूँ। और क्यों नहीं, हमारे मोदी साहब, हमारे प्रधानमंत्री जी चाय बनाते बनाते प्रधानमंत्री जी पीएम बन सकते हैं तो मैं बॉलीवुड में काम करते करते सीएम क्यों नहीं बन सकती हूँ। डेफिनेटली मैं बनूंगी, आप सबका आशीर्वाद चाहिए। तो 2024 में अब आप मुझे चुनाव लड़ते हुए देखेंगे किसके अपोजिट, ये सरप्राइज है। हेमा मालिनी कोई स्थानिक नेता ने टिकट आपवानी खुले तर्पण करीने कह्यू के लागे छे के कोई बीजु मथुरा माथी सांसद बनवा मांगतु हशे तो तेमने आप बनवा नहीं दो। हेमाए पोतानो भावि भगवान कृष्णना हाथमां होवानी पण कमेंट करी। नोंधनीय छे कि कंगना रणौत ने पण भाजप टिकट आपशे एवी अटकळो पाછળનું કારણ એ છે કે કંગના એક જ વર્ષમાં બે વાર મથુરા તથા આસપાસના વિસ્તારોની મુલાકાતે આવી ગઈ છે। કેટલાક દિવસ પહેલા પરિવાર સાથે વૃંદાવન આવેલી કંગનાએ બાંકે બિહારીના દર્શન કરી પૂજા અર્ચના પણ કરી હતી। ब्यूरो रिपोर्ट GSTV। तो उत्तर प्रदेश में विधानसभा की चूंटी पछी यूपी राजकारण में खूब झड़प थी बदलाव आ रहा है। जो पक्षों साथे मळीने विधानसभा की चूंटी लड़ी थी ते पक्षों हवे एक बीजा की सामे पड़ा है और एक बीजी पार्टी सामे शाब्दिक प्रहारों करी रहा है। उत्तर प्रदेश में विधानसभा की चूंटी पछी राज्य राजकारण में झड़प थी बदलाव आ रो जब विपक्षी पार्टी एक बीजा साथ मिली चूंटी लड़ी थी और हवे एक बीजा की सामे पड़ा है। अमे बात करी रहा छे समाजवादी पार्टी और ओम प्रकाश राजभर सुहेल देव भारतीय समाज पार्टी नी। आ समय बने पक्ष नेताओं एक बीजा पर जोरदार निशाना साधी रहा है। ओम प्रकाश राजभर फरीवार भाजप साथ निकटता वधवाना संकेत दिखाई रहा है कारण के राजभरे खुला मंच पर मुख्यमंत्री योगी आदित्य सुहेल देव भारतीय समाज पार्टी भाजप साथ गठबंधन करीने मात्र चार बैठक जीती थी। आ पहला पण आ पार्टी नु कोई खास अस्तित्व न हतुं अने आ पछी योगी आदित्यनाथ नी सरकार मा राजभर ने कैबिनेट मंत्री बनावामां आव्या अने तेमना पुत्र ने राज्य मंत्री नो दरज्जो मळ्यो। अहींथी राजभर ने मोटी ओळख मळी। बाद में राजभर ने एवुं लाग्युं के ते पोतानी मेळे घणुं बधुं करी शकशे। हजेथी तेमणे 2022 नी विधानसभा नी चूंटणी मां भाजप ने मोटुं नुकसान पहोंचाडवानो भरपूर प्रयास कर्यो। ब्यूरो रिपोर्ट GSTV। तो मोदी रविवार मन की बात कार्यक्रम में देश स्वतंत्र सेनानी और शहीदों की शहादत ने याद कर चंडीगढ़ एयरपोर्ट साथ शहीद भगत सिंह नाम जोड़वानु ऐलान कर्यु। आम आदमी पार्टी की इफेक्ट एवी छे के मोदीए चंडीगढ़ एयरपोर्ट ना नाम साथ शहीद भगत सिंह नाम जोड़ू। मोदीए ऐलान कर्यु कि चंडीगढ़ एयरपोर्ट ना नामकरण अंगे लांबा समय थी विचारणा चालती हती। हवे सरकारे निर्णय कर्यो छे के शहीद भगत सिंह देश माटे आपेला बलिदान ना सन्मान मा चंडीगढ़ एयरपोर्ट ने भगत सिंह एयरपोर्ट नु नाम आपवामा आवे। मोदीए एम पण कह्यु के स्वतंत्रता सेनानीओना जीवन माथी प्रेरणा लईने आपणे तेमना आदर्शो ने जीवन मा उतारवानी जरूर छे। तेमना नाम परना स्मारको आपणे कर्तव्य माटे प्रेरणा आपे छे। थोड़ा दिवसो पहला अमे नेताजी सुभाष चंद्र बोस ना नामे स्मारक पण बनाव्यु। मोदीनी जाहेरात ने सोशल मीडिया पर लोको आप इफेक्ट गणावी रह्या छे। लोको पूछी रह्या छे कि मोदी सरकार ने भगत सिंह पहला केम याद न आव्या। अरविंद केजरीवाल पार्टी भगत सिंह नामे पंजाब में चूंटणी जीती। हवे मोदी तथा भाजप ने पण शहीद भगत सिंह याद आव्या एवी लोको कमेंट करी रह्या छे। ब्यूरो रिपोर्ट GSTV। तो ममता बेनर्जी और नीतीश कुमार तेजस्वी यादव राजकीय प्रभाव ने खत्म करने बिहार सीमांचल विस्तार और पश्चिम बंगाल अमुक सरहदी जिला ने भेगा कर मोदी सरकार केन्द्रशासित प्रदेश बनाव अटकड़ों चाली रही है।
બિહારમાં નીતિશે ભાજપને કોરોનાને મૂકીને ફરી તેજસ્વીનો હાક પકડીને મહાગઠબંધનની સરકાર બનાવી પછી પહેલીવાર બિહાર ગયેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પૂર્ણિયા અને કિશનગંજ જિલ્લાના પ્રવાસે પહોંચ્યા છે। સૌની મુલાકાતને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવાની દિશામાં પહેલું કદમ માનવામાં આવે છે। મીડિયાના સવાલના જવાબમાં શાહે આ અટકળોને ખોટી ગણાવીને કહ્યું કે સીમાંચલના જિલ્લાઓને કેન્દ્ર શાસિત પ્રદેશ નહીં બનાવવામાં આવે। સીમાંચલ બિહારનો ભાગ છે અને બિહારમાં જ રહેશે। સરહદી વિસ્તારની સુરક્ષા જરૂરી છે અને તેથી જરૂરી પગલાં લેવાશે, પણ આ જિલ્લાઓને બિહારથી અલગ નહીં કરાય। જોકે ભાજપના સૂત્રોનો દાવો છે કે પશ્ચિમ બંગાળ અને બિહારના મળીને 20 વિધાનસભા વિસ્તારમાં ભેળવીને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવા અંગે ચર્ચા થઈ હતી, જેના રાજકીય પરિણામો ખરાબ આવે એ ડરથી વિચાર માંડી વળાયો હોય એ શક્ય છે। બ્યુરો રિપોર્ટ, જીએસટીવી। પશ્ચિમ બંગાળની વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપે અભિનેતામાંથી નેતા બનેલા મિથુન ચક્રવર્તીને જોરશોરથી મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ ભાજપને જેવી આશા હતી તે પ્રમાણે ચૂંટણીમાં મિથુન કંઈ ઉકાળી શક્યા નહીં। જોકે ત્યારબાદ પણ મિથુન રાજ્યની રાજનીતિને લઈ દાવાઓ કરતા રહે છે, પરંતુ તેમને કોઈ ગંભીરતાથી લેતું નથી। ભાજપના નેતા અને અભિનેતા મિથુન ચક્રવર્તીએ ફરી એકવાર ટીએમસીના ધારાસભ્યને લઈને દાવો કર્યો છે। મિથુનનો દાવો છે કે મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસના 21 ધારાસભ્યો તેમના સંપર્કમાં છે, ગમે ત્યારે મમતાનો તેઓ સાથ છોડી શકે છે, બસ સમયની રાહ જુઓ। દુર્ગાપૂજા પહેલા કલકત્તા પહોંચેલા મિથુને ભાજપ કાર્યાલયમાં કરેલી પ્રેસ કોન્ફરન્સમાં આ દાવો કર્યો। મિથુને દાવો કર્યો કે અમે ટીએમસીના સડેલા બટાકા નહીં લઈએ અને ભૂતકાળની ભૂલોનું પુનરાવર્તન નહીં કરીએ। મિથુનની સાથે ભાજપના પ્રદેશ પ્રમુખ સુકાંતા મજુમદાર અને અન્ય નેતાઓ હાજર હતા। ભાજપના નેતાઓ મિથુનને આ મુદ્દે નહીં બોલવાનું કહ્યું, પણ મિથુને પોતાની વાત ચાલુ જ રાખી। વાતને વાળવા પશ્ચિમ બંગાળ વિધાનસભામાં વિપક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ કહ્યું કે મમતા આ વખતે પોતાનો 5 વર્ષનો કાર્યકાળ પૂરો નહીં કરી શકે એ નક્કી છે। મિથુનના દાવાની સોશિયલ મીડિયા પર મજાક ઉડી રહી છે। લોકો કોમેન્ટ કરી રહ્યા છે કે ભાજપે મિથુનને હીરોમાંથી કોમેડિયન બનાવી દીધા છે, પોતાની ફિલ્મોની જેમ મિથુન મો માથા વિનાની કોમેડી કરી રહ્યા છે। મહત્વપૂર્ણ છે કે મિથુન આ પહેલા પણ દાવો કરી ચુક્યા છે। બ્યુરો રિપોર્ટ, જીએસટીવી। વાત કરીએ તો મધ્યપ્રદેશની રાજનીતિમાં આદિવાસીઓની ભૂમિકાને લઈ 46 નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપ સરકારે કમર કસી છે, તેમજ ગ્રામીણોના મનની વાત જાણવા માટે આદિવાસી વિસ્તારોની મુલાકાત શરૂ કરી છે। મધ્યપ્રદેશના આદિવાસી બહુમતી ધરાવતા જિલ્લાઓમાં કમળ ખીલવા માટે હવે પ્રદેશના મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે કમાન પોતાના હાથમાં લીધી છે। તેમણે બાલાઘાટ છિંદવાડા જિલ્લાની મુલાકાત લીધી। રાજ્યના 18 જિલ્લાની 46 નગરપાલિકાની 27 સપ્ટેમ્બરે ચૂંટણી છે અને આ 17 જિલ્લાઓ આદિવાસી બહુમતી વિસ્તાર ધરાવે છે, ત્યારે ભાજપે સત્તા અને સંગઠન સિવાય પ્રધાનોને પણ કામે લગાવી દીધા છે। રાજનૈતિક વિશેષજ્ઞોનું જો માનીએ તો તેમના મતે ભાજપ માટે 2023ની ચૂંટણી જીતવા નગરપાલિકા કબજે કરવી જરૂરી છે। સત્તાની સીડી ચડવા માટે આદિવાસી વોટર્સની ખૂબ જ જરૂર છે। ગત વિધાનસભા ચૂંટણીમાં આદિવાસી વર્ગથી ભાજપનો જનાધાર ખસી ગયો હતો। મધ્યપ્રદેશમાં પહેલો મોકો છે જ્યારે રાષ્ટ્રીય સ્તરના પદાધિકારી પણ નગરપાલિકાની ચૂંટણીવાળા આદિવાસી જિલ્લાના વિસ્તારોની મુલાકાત કરી અને ફીડબેક લઈ રહ્યા છે। ભાજપના નવા ક્ષેત્રીય સંગઠન મહામંત્રી જામવાલે કારભાર સંભાળ્યા બાદ મધ્યપ્રદેશમાં 1 મહિનામાં આ તેમનો બીજો પ્રવાસ છે। બ્યુરો રિપોર્ટ, જીએસટીવી। ઉત્તરપ્રદેશ વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન ભાજપના નેતા ગૃહની કાર્યવાહીમાં ધ્યાન રાખવાના બદલે વિડીયો ગેમ રમી રહ્યા હોવાનો તથા બીજી વાંધાજનક પ્રવૃત્તિ કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થતા ભાજપના માથે માછલા ધોવાઈ રહ્યા છે। અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટીએ ભાજપના ધારાસભ્યોનો વિડીયો ગેમ્સ રમતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યો છે, જેનાથી ભાજપની આબરૂના ધજાગરા થઈ ગયા। રસપ્રદ વાત એ છે કે ભાજપના જ ધારાસભ્યોએ આ વિડીયો બનાવીને સમાજવાદી પાર્ટીને આપ્યા છે। ભાજપની આબરૂના લીરે લીરા કરનારા આ ધારાસભ્યો કોણ છે એ મુદ્દો ચર્ચામાં છે। સમાજવાદી પાર્ટીએ જાહેર કરેલા ભાજપના ધારાસભ્યોના વિડીયોમાં મહોબાના રાકેશ ગોસ્વામી ધારાસભ્ય મોબાઈલમાં ગેમ રમતા દેખાય છે, જ્યારે ઝાંસીના ધારાસભ્ય રવિ શર્મા રજનીગંધા પાન મસાલા અને તુલસી જરદાને ચોળીને મિક્સ કરી રહ્યા છે। આ વિડીયોને લઈને અખિલેશ ભાજપ પર નિશાન પણ તાક્યું છે। અખિલેશે ભાજપ પર કટાક્ષ કરતા કહ્યું કે યુપી વિધાનસભામાં ભાજપના ધારાસભ્યો પત્તા રમી રહ્યા છે અને રાજ્યને બરબાદ કરી રહ્યા છે, પાછળ બેઠા બેઠા આ હરકતોનો વિડીયો બનાવીને વાયરલ કરીને જનહિતનું કામ કરનારા ભાજપના ધારાસભ્યોનો આભાર। અખિલેશે સવાલ કર્યો કે હવે જોવાનું એ છે કે મુખ્યમંત્રી આ માનનીય વિધાયક પર નૈતિક બુલડોઝર ક્યારે ચલાવશે। બ્યુરો રિપોર્ટ, જીએસટીવી।
गोवामां चालू वर्षे योजायेली विधानसभा चूंटणीमां तमाम पक्षोमां तृणमूल कोंग्रेस सौथी वधु खर्च करनारी पार्टी छे। आ चूंटणीमां મમતા બેનર્જીની પાર્ટીએ સૌથી વધુ 47.54 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હતો। ફેબ્રુઆરીમાં ગોવામાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપનો વિજય થયો હતો। તમામ પક્ષોએ ગોવાની ચૂંટણી દરમિયાન તેમના ખર્ચનો રિપોર્ટ ચૂંટણી પંચને સોંપ્યો। આ તમામ પાર્ટીઓમાં તૃણમૂલ કોંગ્રેસે સૌથી વધુ ખર્ચો કર્યો હોવાની વાત સામે આવી છે। મમતા બેનર્જીની પાર્ટીએ આ ચૂંટણીઓમાં સૌથી વધુ 47.54 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે, જ્યારે ભાજપ 17.75 કરોડ રૂપિયાના ખર્ચ સાથે બીજા નંબરે છે। આ રેસમાં આમ આદમી પાર્ટી ઘણી જ પાછળ જોવા મળી। આમ આદમી પાર્ટીએ કુલ 3.5 કરોડ રૂપિયા વાપર્યા હતા, તો મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસ તમામ પક્ષોમાં સૌથી વધુ પોકેટ મની લેન્ડર બની ગઈ છે। કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો ચૂંટણી પહેલા સત્તાધારી ભાજપ પછી સૌથી વધુ ઉત્સાહ કોંગ્રેસમાં જોવા મળ્યો હતો। કોંગ્રેસે ખાતરી હતી કે તેઓ ગોવામાં સરકાર બનાવશે। આટલા આત્મવિશ્વાસ છતાં કોંગ્રેસે રાજ્ય પ્રચારમાં કુલ 12 કરોડ રૂપિયા ખર્ચ્યા। કોંગ્રેસે પ્રચાર માટે 11 ઉમેદવારોને 25-25 લાખ રૂપિયા આપ્યા। અન્ય પક્ષોએ પણ ઓછા ખર્ચે આ ચૂંટણી લડી છે, જેમ કે શિવસેનાએ રાજ્યમાં 10 જગ્યાએ ઉમેદવારો ઉભા રાખ્યા હતા। આ દરમિયાન પાર્ટીએ 92 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે। બ્યુરો રિપોર્ટ, GSTV। તો કટ્ટરવાદી ઇસ્લામી સંગઠન પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા પર થોડા દિવસો પહેલા એનઆઈએ અને ઈડીએ 15 રાજ્યોના 93 ઠેકાણાઓ પર દરોડા પાડ્યા હતા, ત્યારે હવે આ સંગઠન પર દેશમાં પ્રતિબંધ મૂકવાની માંગણી ઉઠી રહી છે, પણ તેના માટે સરકારી એજન્સીઓનું યોગ્ય સંકલન જરૂરી છે। પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા પર પ્રતિબંધ મૂકવાની કવાયત વર્ષ 2017થી ચાલી રહી છે, પરંતુ અત્યાર સુધી તેના પર પ્રતિબંધ ન લગાવી શકવા પાછળનું એક મોટું કારણ એજન્સીઓની સર્વસંમતિ છે। આ વખતે વિવિધ એજન્સીઓ સંકલિત અને સંયુક્ત રીતે કામ કરી રહી છે, તેથી અપેક્ષા રાખવામાં આવે છે કે આકરો નિર્ણય લેવામાં આવે। એક અધિકારીએ જણાવ્યું હતું કે PFI સામે વિદેશી ફંડિંગ સહિતના ગંભીર આરોપો છે, જેમાં આ નાણાંનો દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં ઉપયોગ કરવાનો પણ સમાવેશ થાય છે। એજન્સીઓ ડોઝિયરના આધારે એક નક્કર યોજના તૈયાર કરી રહી છે, જેના આધારે ભવિષ્યમાં સંસ્થાની પ્રવૃત્તિઓને સંપૂર્ણ રીતે નિયંત્રિત કરી શકાય છે। વર્ષ 2017માં રાષ્ટ્રીય તપાસ એજન્સીએ PFI પર એક વિગતવાર ડોઝિયર તૈયાર કર્યું હતું, પરંતુ તેને આતંકવાદ વિરોધી UAPA એક્ટ હેઠળ ગેરકાયદેસર જાહેર કરી શકાયું નથી, કારણ કે એજન્સીઓ અને અધિકારીઓ વચ્ચે મતભેદ હતા। આમ તો PFI ઉપર એજન્સીઓની નજર ઘણા વર્ષોથી હતી, પરંતુ તેની પ્રવૃત્તિ દેશ વિરોધીમાં રૂપાંતરિત થતા આકરી કાર્યવાહી શરૂ થઈ હતી। જૂન 2022માં એજન્સીઓએ મની લોન્ડરિંગનો આરોપ મૂકતા દાવો કર્યો હતો કે PFI એ 2009થી 60 કરોડ રૂપિયાથી વધુ મેળવ્યા છે, જેમાં 30 કરોડથી વધુની રોકડ થાપણોનો સમાવેશ થાય છે। તો સામા પક્ષે PFI એ દાવો કર્યો હતો કે ભંડોળ સ્થાનિક સ્તરે એકત્ર કરવામાં આવ્યું હતું, પરંતુ એજન્સીઓએ PFIના દાવાને નકારી કાઢ્યો છે અને અત્યાર સુધીમાં ગલ્ફ દેશોમાંથી 500 કરોડથી વધુનું ભંડોળ મેળવ્યું હોવાનો દાવો કર્યો છે। તેમના પ્રેઝન્ટેશનમાં તેમણે સંસ્થાની કથિત કટ્ટરપંથી પ્રવૃત્તિઓ વિશે પણ વાત કરી હતી। બ્યુરો રિપોર્ટ, GSTV। તો સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના સત્રમાં અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડેનના ભાષણની ખૂબ ચર્ચા થઈ રહી છે। બાઇડેને અન્ય US પ્રમુખોથી વિપરીત સંયુક્ત રાષ્ટ્રમાં સુધારાની હિમાયત કરી, તેમણે ભાષણમાં કોઈ ચોક્કસ દેશનું નામ લીધું ન હતું, પરંતુ પ્રદેશોનો ઉલ્લેખ કર્યો હતો। આવી સ્થિતિમાં અમેરિકાએ ભારતના સ્થાયી સભ્યપદને સમર્થન આપ્યું કે કેમ તે અંગે સવાલો ઉઠી રહ્યા છે। સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સંબોધિત કરતી અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડેને UNના વિસ્તાર અને સુધારાની તરફેણ કરી। તેમણે કહ્યું કે આ સંસ્થાને વધુ સમાવિષ્ટ બનાવવાનો સમય આવી ગયો છે, જેથી કરીને તે આજના વિશ્વની જરૂરિયાતોને સારી રીતે પૂરી કરી શકે। એક વરિષ્ઠ અમેરિકી અધિકારીના હવાલાથી આ વાત કહેવામાં આવી છે। બાઇડેને ભારત, જાપાન અને જર્મનીને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની કાયમી સભ્ય બનાવવાનું સમર્થન કર્યું હતું। સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં બાઇડેનનું નિવેદન ખૂબ જ મહત્વનું છે। અમેરિકા પ્રથમ વખત UNSCનું વિસ્તરણ કરવા તૈયાર થયું છે, જ્યારે 90ના દાયકામાં સંયુક્ત રાષ્ટ્રમાં આ વિષય પર ચર્ચા શરૂ થઈ હતી તે સમયે અમેરિકા UNSCના વિસ્તરણ માટે તૈયાર નહોતું। હવે બાઇડેને પોતે સુરક્ષા પરિષદના વિસ્તારની વાત કરી છે, જોકે બાઇડેનના નિવેદનમાં પણ મોટો ખેલ છે। નિષ્ણાંતોનું કહેવું છે કે બાઇડેને પોતાના સંબોધનમાં પરમનન્ટ સીટ શબ્દનો ઉલ્લેખ કર્યો અને પરમનન્ટ મેમ્બરશીપનો નહીં। પરમનન્ટ સીટ અને મેમ્બરશીપ વચ્ચે ઘણો તફાવત છે,
परमानेंट सीट शब्द नो उपयोग घणीवार आफ्रिकन देशों माटे थाय छे जे रोटेशनल होय छे। साची मूंझवण बाइडेन ना निवेदन मां रहेली छे। बाइडेने तेमना भाषण मां यूएन सिक्योरिटी काउंसिल ना वीटो पावर ना उपयोग अंगे पण चिंता व्यक्त करी हती। भूतकाळ मां एवी चर्चा हती के नवा कायमी सभ्यों ने वीटो पावर आपवामां नहीं आवे। जो आ सत्ता नवा सभ्यों पासे नहीं होय तो तेओ जूना सभ्यों नी जेम शक्तिशाळी बनी शकशे नहीं। એટલું જ નહીં, તેઓ માત્ર નામ પૂરતા સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના સભ્ય બની શકશે। આવી સ્થિતિમાં વીટો પાવર વગર કાયમી સભ્યપદનો કોઈ ફાયદો થશે નહીં અને સભ્ય દેશોની ગણતરી અસ્થાયી સભ્યોની જેમ કરવામાં આવશે। બાઇડેનના નિવેદન અંગે અમેરિકાએ પણ ખુલીને કોઈ ફોડ પાડ્યો નથી। બ્યુરો રિપોર્ટ, જીએસટીવી।